જે મારા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ 2 બહુપદીમાં સ્વાધ્યાય 2.2 નો પહેલું એક્ઝામ્પલ ગણ્યું હતું. ત્યારબાદ સ્વાધ્યાય 2.2 નો પહેલાનો બીજો એક્ઝામ્પલ આજે આપણે ગણવાનું છે. રકમ આપેલી છે 4x² - 4s + 1. બહુપદી આપેલી છે, શૂન્ય શોધો અને શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. બરાબર? એટલે જેમ આપણે પહેલો એક્ઝામ્પલ ગણ્યો તો એ જ પ્રકારે બીજો એક્ઝામ્પલ ગણવાનું છે. રકમ છે બહુપદી ps = 4s² - 4s + 1. બહુપદી આપેલી છે. આ બહુપદીને આપણે સમીકરણ આપણને ખબર છે, દ્વિઘાત સમીકરણનું સામાન્ય સ્વરૂપ ax² + bx + c. બરાબર? અહીં આગળ s માં સમીકરણ આપેલું છે એટલે આપણે as² + bs + c સાથે સરખાવવું. a બરાબર શું મળશે? 4. b બરાબર શું મળશે? -4 અને c બરાબર 1 મળશે. બરાબર? તો a b c સૌપ્રથમ આપણે શોધી કાઢવાનું. ત્યારબાદ સમીકરણ લખવાનું ps બરાબર 4s² - 4s + 1. બરાબર? સમીકરણના અવયવો પાડતા બહુપદી આપેલી છે, આ બહુપદીના અવયવો પાડીએ તો શું મળે? આપણને ખબર છે પ્રથમ પદનો સહગુણક 4 છે, અંતિમ પદનો 1 છે. બરાબર? તો અહીંયા 4 * 1 = 4. 4 ના એવા બે ભાગ પાડો કે મધ્યમ પદ આપણને મળે. અહીં આગળ મધ્યમ પદ -4 છે. બરાબર? 4 ના અવયવ પાડીએ તો 4 * 1 = 4 થાય અને 2 * 2 = 4. તો 2 * 2 -4 2 * 2 4 થાય. બરાબર? અહીં આગળ -4 છે એટલે -2 * -2 ગુણાકાર +4 થશે અને -2 + -2 સરવાળો -4 થશે. એટલે 4s² - 4s એટલે કે 4s ની જગ્યાએ આ -4s ની જગ્યાએ આપણે -2s અને -2s સરવાળો -4s થાય. બરાબર? -2s + -2s એટલે -4s થાય. એટલે 4s² - 2s - 2s + 1 લખતા. બરાબર? હવે પ્રથમ પદ અને દ્વિતીય પદ આ બંને પદમાંથી સામાન્ય 2s એટલે સામાન્ય કાઢતા. એટલે 2 * 2 4s². બરાબર? 2 * 2 4 થાય. s * s એટલે s નો વર્ગ. 2s કોમન કાઢી લીધા. 2s - 1 બીજા કૌંસમાં 2s - 1 -2s એટલે -2s +1. બરાબર? આ રીતે આપણે 2s - 1 પહેલો અવયવ કોમન કાઢીએ છીએ અને 2s - 1 બીજો અવયવ. તો બંને અવયવો સામાન્ય મળે. બરાબર? તો ધારો કે p of s = 0 લે. p of s બરાબર 0 લઈએ તો 2s - 1 2s - 1 = 0 થાય. માટે 2s - 1 બરાબર 0 2s - 1 બરાબર 0. તો મિત્રો અહીં ધ્યાનમાં રાખજો, બંને અવયવ સામાન્ય છે, બંને અવયવ કોમન છે એટલે 2s = 1 થશે. માટે 2s = 1 માટે s = 1/2 s = 1/2 એટલે 1/2 અને 1/2 એ p of s ના બે શૂન્ય આપણને મળે. બરાબર? સમીકરણ જે બહુપદી છે તે બહુપદીના શૂન્ય આપણને મળે. બરાબર? ત્યારબાદ આપણે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર કરીએ. બરાબર? તો પહેલું શૂન્યનો સરવાળો તો કે આલ્ફા + બીટા શૂન્ય પર શું મળ્યા? 1/2 અને 1/2 એટલે 1/2 + 1/2 સરવાળો 1. બરાબર? એટલે તૃતીયાંશ વત્તા 1/3 એટલે 1 થાય. 1 ને કેવી રીતે લખાય? આપણને ખબર છે કે -4 ના છેદમાં 4. બરાબર? -4/4 -4 +4/4 -b/8. બરાબર? અને ખબર છે કે આલ્ફા + બીટા સરવાળો સહગુણકોનો શું થાય? -b/8. જો -b શું છે? -4 અને a શું છે? 4 છે. બરાબર? a = 4 છે. -b/a. બરાબર? એના બરાબર શું લખાય? તો કે -s નો સહગુણક છેદમાં s² નો સહગુણક. ત્યારબાદ શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર આલ્ફા * બીટા = 1/2 * 1/2. બરાબર? એ ધ્યાન રાખજો મિત્રો, 1/3 * 1/2. બરાબર? 1/3 * 1/2 બરાબર 1/4. બરાબર? = c/a c બરાબર 1 છે. c બરાબર 1 છે. b બરાબર 4 છે. બરાબર? c/a =
અચળ પદના છેદમાં x વર્ગનો સહગુણક લખાય. બરાબર? તો શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર બંને વચ્ચેનો સંબંધ આપણે ચકાસીએ. બરાબર? સૌપ્રથમ શૂન્ય શોધવાના, ત્યારબાદ શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર, શૂન્ય વચ્ચેનો સંબંધ આપણે ચકાસીએ. બરાબર? અહીં આગળ આપણે પ્રથમ એક્ઝામ્પલ ગણ્યો, ત્યારબાદ સ્વાધ્યાય 2.2 નો ત્રીજો એક્ઝામ્પલ, પછી ત્રીજો એક્ઝામ્પલ. બરાબર? ત્રીજા એક્ઝામ્પલમાં રકમ શું છે ધ્યાનથી જુઓ. શું આપેલું છે રકમ? તો કે 6x² - 3 - 7x આ રકમ આપેલી છે. બરાબર? આ રકમને તમે ધ્યાનથી જુઓ તો શું દેખાય છે આમાં? પ્રથમ પદ x² વાળું હોવું જોઈએ, બીજું પદ x વાળું હોવું જોઈએ, ત્રીજું અચળ પદ હોવું જોઈએ. બરાબર? તો મિત્રો અહીં ધ્યાનમાં રાખવાનું ખાસ કે સૌપ્રથમ પદોની ગોઠવણી કરીશું. સૌપ્રથમ આપણે શું કરીશું? પદોની ગોઠવણી કરીએ. બરાબર? તો પ્રથમ પદ શું આવશે? 6x², બીજું પદ 7x x વાળું પદ, ત્રીજું અચળ પદ. એટલે px બરાબર 6x² - 7x - 3 આ બહુપદી થશે. હવે આ બહુપદીને આપણે શું કરીશું? તો કે સામાન્ય સ્વરૂપ આપણને ખબર છે ax² + bx + c સાથે સરખાવતા a બરાબર પ્રથમ પદનો સહગુણક 6, b બરાબર દ્વિતીય પદનો સહગુણક -7, c બરાબર -3. બરાબર? તો a b અને c ની આપણે કિંમત શોધી કાઢીએ. ત્યારબાદ px બરાબર આપણને બહુપદી આપેલું છે 6x² - 7x - 3 છે. નિયમ પ્રમાણે પ્રથમ પદ અને અંતિમ પદના સહગુણકનો ગુણાકાર કરીએ, કારણ કે અવયવ પાડવા પડશે આના. બરાબર? પ્રથમ પદ અને અંતિમ પદના સહગુણકનો ગુણાકાર કરીએ તો 6 તારીખ 18 એટલે કે -18 પડશે. -18 ના એવા બે ભાગ પાડો બરાબર જેનો સરવાળો -7 થાય. બરાબર? એટલે -18 ના અવયવ પાડીએ તો તમને ખબર છે કે 9 * 18 થાય, 6 તારીખ 18 અને 18 * 18. એમાંથી 9 * 18 લઈએ તો 9 - 9 + 2 એટલે -7 મળશે મધ્યમ પદ. બરાબર? તો આ -7 જે મળશે મધ્યમ પદ તો 9 - 9 + 2 લેવા પડશે. એટલે 6x² - 9x + 2x - 3. બરાબર? 7x ની જગ્યાએ -9x + 2 લખાય. બરાબર? હવે કોમન કાઢીશું. પ્રથમ પદ અને દ્વિતીય પદમાં સામાન્ય શું નીકળશે? તો કે 3x નીકળશે. 3 × 2 = 6, 3 તારી 9. બરાબર? તો 3x સામાન્ય નીકળ્યા એટલે 2x - 3 + 1 2x - 3. આમ 2x - 3 સામાન્ય કાઢીએ બીજા કૌંસમાં 3x + 1 મળે. અને 2x - 3 અને 3x + 1 p of x ના અવયવો છે. બરાબર? હવે ધારો કે p of x 0 લેતા, એટલે કે 2x - 3 અને 3x + 1 0 લેતા તો શું મળશે? 2x - 3 0, 3x + 1 0. માટે 2x -3 પેલી બાજુ જાય કેવા થઈ જાય? +3 થઈ જાય. બરાબર? +1 પેલી બાજુ જાય તો કેવા થઈ જાય? -1 થઈ જાય. બરાબર? આમ x 3 અને આપણે ગુણાકારમાં તો 2 તો સામે જાય તો છેદમાં આવે. x 3/2 આ બાજુ 3 ગુણાકારમાં તો સામે જાય તો છેદમાં આવે. x -1/3. આમ 3/2 અને -1/3 એ p of x ના શૂન્યો છે. બરાબર? ત્યારબાદ આપણે શૂન્યનો સરવાળો લઈશું. આપણને ખબર છે શૂન્યનો સરવાળો આલ્ફા + બીટા, આલ્ફા અને બીટા. બરાબર? એ સરવાળો લઈએ તો આલ્ફા + બીટા 3/2 - 1/3. બરાબર? કારણ કે -1/3 અહીંયા આગળ બીજું શૂન્ય છે અને પહેલું શૂન્ય આપણું 3/2 છે. 3/2 - 1/3. અહીંયા આગળ ચોકડી ગુણાકાર લેતા સાદુરૂપ આપીશું. આપણે શીખી ગયા છીએ આપણે. બરાબર? તો શું થશે? 3 તારી 9 - 2 * 2 છેદમાં 3 × 2 = 6 અને 9 - 2 ના છેદમાં 6 = 9 - 2 બરાબર 7. 7 ના છેદમાં 6 અને કેવી રીતે લખી શકાય? તો કે -7 ના છેદમાં 6. બરાબર? = -b/a. b બરાબર કેટલા છે? -7 છે. બરાબર? a બરાબર કેટલા છે? 6 છે. બરાબર? -b/a = -x નો સહગુણક છેદમાં a એટલે x વર્ગનો સહગુણક. આમ આપણો સંબંધ અહીં આલ્ફા + બીટા નો શોધી શકીએ. ત્યાર પછી છે શૂન્યનો ગુણાકાર.
શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા અને ખબર છે આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 3/2 ગુણ્યા બીટા બરાબર -1/3 બંનેનો ગુણાકાર લઈએ -3/6 મળે -3/6 ઇઝ ઇક્વલ ટુ -3 એટલે c બરાબર c ઇઝ ઇક્વલ ટુ -3 અને a ઇઝ ઇક્વલ ટુ 6 બરાબર તો c/a ઇઝ ઇક્વલ ટુ અચળ પદના છેદમાં x2 નો સહગુણક લખી શકાય તો આમ શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપણને મળી શકે તો વિદ્યાર્થી મિત્રો આવા એક્ઝામ્પલ જ્યારે તમને આપ્યા હોય તો શૂન્ય શોધવાના શૂન્યના સહગુણકો મેળવવાના બરાબર ત્યારબાદ શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર શોધી શકાય ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર 2 આપણે ઉદાહરણ નંબર 2 લઈશું ઉદાહરણ નંબર 2 બહુપદી x2 - 3 ના શૂન્ય શોધો તેના શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો બરાબર વિદ્યાર્થી મિત્રો અહીં આગળ આપણે બહુપદી જે આપણી 3 પદ વાળી હતી બરાબર આ ઉદાહરણ 2 માં બહુપદી 2 પદ આમ દેખાય છે આપણને 2 પદ પણ અંદર રહેલા છે મુખ્ય 3 પદો રહેલા છે બરાબર એટલે અહીં આગળ દાખલોનો પ્રકાર એનો જ છે બરાબર પણ રકમ તમને થોડી જુદી દેખાશે બરાબર આપણી જે બહુપદી છે દ્વિઘાત બહુપદી જ અહીં આપેલી છે એટલે વિદ્યાર્થી મિત્રો એક ખાસ ધ્યાન રાખો આવી બહુપદી આપી હોય ત્યારે સૌપ્રથમ આપણે બહુપદીને એક સામાન્ય સ્વરૂપમાં એને મૂકી દેવાની બરાબર અહીં p of x જે x2 - 3 છે એને સામાન્ય સ્વરૂપે લખીએ તો કેવી રીતે લખાય કે x2 + 0x - 3 અહીં આગળ જે દ્વિતીય પદ છે એ આપણને દેખાતું નથી રકમમાં જુઓ તો તમને દ્વિતીય પદ જોવા મળતો નથી બરાબર એટલે દ્વિતીય પદ આપણે અંદર ઉમેરવું પડે x2 + 0x - 3 લખવું પડે આ બહુપદીને આપણે x2 + bx + c સાથે સરખાવો a = 1 b = 0 અને c = -3 મળે બરાબર તો p of x is equal to બહુપદી લખી નાખીએ x2 - 3 આપણને ખબર છે a વર્ગ minus b વર્ગ ના બે અવયવ પડે a minus b અને a plus b બરાબર a વર્ગ minus b વર્ગ ના બે અવયવ પડે તો અહીં આગળ x નો વર્ગ minus √3 નો વર્ગ કરો તો 3 થાય એટલે √3 નો વર્ગ માટે અહીં આગળ બે અવયવ પડે a વર્ગ minus b વર્ગ ના a minus b a plus b એટલે x minus √3 x plus √3 બરાબર તો આવી રીતે અવયવ પાડી શકાય ધારો કે p of x બરાબર 0 લઈએ તો x minus √3 x plus √3 is equal to 0 x minus √3 બરાબર 0 x plus √3 બરાબર 0 માટે x is equal to minus √3 સામે જાય તો કેવા થઈ જાય plus √3 અને આ plus √3 સામે જાય તો minus √3 માટે x is equal to plus √3 x is equal to minus √3 આમ plus √3 આમ √3 અને minus √3 એ p of x ના શૂન્ય છે એટલે બંને આપણને √3 અને -√3 px ના શૂન્ય મળ્યા શૂન્યનો સરવાળો લઈશું ખબર છે શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા alpha plus beta is equal to minus root 3 sorry alpha plus beta alpha is equal to plus root 3 and beta is equal to minus root 3 માટે root 3 plus minus root 3 સરવાળો કરીએ plus minus minus root 3 minus root 3 શું આવે બાદબાકી લઈએ તો 0 મળે બરાબર root 3 ઓછા root 3 બરાબર 0 0 ને કેવી રીતે લખાય 0 ના છેદમાં 1 0 ના છેદમાં 1 is equal to minus b upon a કારણ કે b આપણને 0 છે અને a બરાબર 1 છે તો minus b upon a તો minus 0 લો તો પણ 0 થાય એનું મૂલ્ય એટલે માઈનસ લખો કે ના લખો એની કોઈ ફરક પડે નહીં is equal to minus x નો સહગુણક છેદમાં x વર્ગ નો સહગુણક લખી શકાય ત્યારબાદ શૂન્યનો ગુણાકાર alpha into beta alpha root 3 beta minus root 3 is equal to minus root 3 into root 3 minus common કરી દીધા બહાર કાઢી દીધા એટલે minus root 3 into root 3 into root 3 શું થાય 3 થાય is equal to minus 3 minus 3 ને કેવી રીતે લખી શકાય કે minus 3 ના છેદમાં 1 લખી શકાય minus 3 શું છે આપણું c છે બરાબર minus 3 એ c છે અને a બરાબર
કે -c સોરી c upon a બરાબર c શું છે અચળ પદ છે અચળ પદના છેદમાં x વર્ગનો સહગુણક તો બહુપદી ઉદાહરણ 2 માં આપણે શૂન્ય શોધ્યા શૂન્યનો ગુણાકાર અને શૂન્યનો સરવાળો શોધ્યો બરાબર તો આ જ પ્રકારના દાખલા બીજા સ્વાધ્યાય 2.2 માં ચોથો પાંચમો અને છઠ્ઠો બરાબર આ રીતના દાખલા છે બરાબર તો વિદ્યાર્થી મિત્રો ખૂબ સરસ એક્ઝામ્પલ છે બરાબર આ પ્રકારના દાખલા એકદમ સરળતાથી ગણી શકાય સૌપ્રથમ શૂન્ય શોધવાના ત્યારબાદ શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર શોધવાનો